એવું થાય છે કે આ મોમેન્ટ માટે લાઈક વર્ષો વર્ષ આમ કહે ને પ્રોપર વર્ડ કહો તો તપસ્યા કરી છે, લિટરલી એમાં તપસ્યા કરી છે આ દિવસ માટે. थाम कर तुझे इन बाहों में रख लूं मैं अब यूं ही उम्र भर तुझसा हंसी जहां में ना कोई मिलेगा आंखों में तेरी मैं यूं गुम हुआ. कैसे मिला था आपको? We met on Facebook. We had a common friend, mutual friend. So એને મારું સજેશન આપ્યું કિશનને કે આવી રીતના ફ્રેન્ડ છે તો એની હારે વાત કર એમ, શી ઇઝ ગુડ એટ ટોકિંગ. એટલે પછી એને મને રિક્વેસ્ટ મોકલી એન્ડ વી સ્ટાર્ટેડ ટોકિંગ. લાઈક અમને છે ને લિટરલી અમે એક મૂવી સાથે એને રિલેટ કરશું, ટુ સ્ટેટ્સ, જેમાં એક ડાયલોગ છે ને કે જ્યારે લવ મેરેજ થાય ને ત્યારે તમે બે મેરેજ નથી કરતા, તમારા બે ફેમિલી છે ને એને પણ એને મેરેજ કરાવવા પડે છે. तेरा साथ दूं हर पल अभी वादा मेरा ये जान लो. ફર્સ્ટ ઓફ ઓલ કે એક ડ્રીમ અમે બે મતલબ જોયું હતું કે ફ્રોમ બિગિનિંગ ઓફ અવર સ્ટોરી એન્ડ આફ્ટર આટલી બધી સ્ટ્રગલ થઈ એન્ડ રાઈટ નાઉ વી આર એન્ડિંગ વિથ અવર વેડિંગ. સો ઇટ્સ લાઈક a fairy tale, you know.